व्यंजन संधि अच संधि जोया बाद हवे आपणे व्यंजन संधि जोईशुं। तेमां सौ प्रथम स्तुत्व संधि आवशे। सूत्र स्तोः स्चूना स्चूः वृत्ति सकार त वर्गयोः षकार च वर्गाभ्याम योगे षकार च वर्गो स्तः। स्तुत्व संधिना नियम अनुसार जो पदना अंत में दंत्य सकार होय तो ते तालव्य षकार थशे। अने जो पदना अंत में त वर्ग त थ द ध न होय तो ते च वर्ग में च छ ज ज ञ में कन्वर्ट थशे। अने आज प्रक्रिया जो उल्टी होय तो पण स्तुत्व संधि थशे। एक्साम्पल्स सज्जनः तेनी संधि छुट्टी पाड़ता ते बनशे सद प्लस जनः। अहीं प्रथम पदना अंत में द छे जे त वर्गनो त्रीजो अक्षर छे तेथी अहीं नियम अनुसार द ए त वर्गनो अक्षर होवाथी ते च वर्गना त्रीजा अक्षर में कन्वर्ट थशे। च वर्गनो त्रीजो अक्षर ज होवाथी रूप बनशे सज्जनः। तेवी ज रीते उच्चारणम बनशे उत प्लस चारणम। हरीश शेते बनशे हरीस प्लस शेते। अहीं हरीश शेते मा तेनी संधि छुट्टी पाड़ता ते बनशे हरीस प्लस शेते। हरीश प्लस शेते में प्रथम पदना अंत में दंत्य सकार होवाथी ते तालव्य शकार बनशे। तेवी ज रीते दुष्चरित्र बनशे दुष प्लस चरित्र। रामश्च बनशे रामस प्लस च। हवे आपणे जोशुं चरत्व संधि। सूत्र खरी च वृत्ति जलाम खरी च मीनिंग इफ जल प्रत्याहार फॉलो बाय खर प्रत्याहार इन जल रिप्लेस बाय चर प्रत्याहार रिस्पेक्टिवली। एटले के जल नी पाछळ खर प्रत्याहार आवे तो जलना स्थान पर चर प्रत्याहार थाय छे। आपणे एक्जाम्पल जोशुं तो तेमां सद प्लस कार एटले के सत्कार। जो पूर्व पद जल होय अने उत्तर पद खर होय तो पछी ते चरमां फेरवाशे एटले के दना स्थान पर त एटला माटे ते सत्कार थाशे। तेवी ज रीते आपणे बीजा एक्जाम्पल जोशुं लपस्यते लपस्यते। उत प्लस पन उत्पन्न दिक् प्लस पाल दिक्पाल तज प्लस छीव तच्छीव। हवे आपणे पूर्व सवर्ण संधि विशे जाणीशुं। सूत्र जयो अहंत्यरश्याम वृत्ति जय परश्य हस्य वा पूर्ण सवर्णः। मीनिंग इफ जय प्रत्याहार रिप्लेस्ड बाय इकार रिस्पेक्टिवली इट इज कॉल्ड पूर्व सवर्ण संधि। जो जय प्रत्याहारमां परे इकार थाय तो ते पूर्व सवर्ण संधि थाय छे। आ संधिमां इकार पूर्ववर्णना अनुसार चौथा वर्णमां अने जय पोताना ज वर्णना त्रीजा अक्षरमां बदलाय छे। हवे आपणे तेना एक्जाम्पल जोशुं। वाग प्लस धरी जलाम जशन तेथी वाग प्लस हरी थाशे। जयो अहंतर श्यामथी वाग धरी थशे। तेवा ज अन्य एक्जाम्पल तद प्लस हित तग्धित तिक प्लस हस्ती दिग्गस्ती सम्यक प्लस वदती सम्यक वदती मरुत प्लस हारिणी मरुक द्वारिणी। आपणे छत्व संधि विषे जाणीशुं। सूत्र सत छोटी वृत्ति जया परस्य शस्य छोवाटी। मीनिंग इन फिफ्थ वर्ग इफ देर इज 1 2 3 4 वर्ण एंड आफ्टर देन स कम्स एंड आफ्टर स एनी वोवेल्स और हायर देन कन्वर्ट स टू ह। जो फिफ्थ वर्गमां कोई एक वर्गना 1 2 3 4 वर्ण पछी स आवे अने तेना पछी पण स्वर अथवा हय र
માથે કોઈ વ્યંજન આવે તો ત્યારે સનું હ થાય છે. હવે આપણે એક્ઝામ્પલ જોશું. તદ પ્લસ સિવ સ્તોસ ચોનાસ્ચુ, તેનાથી તજ પ્લસ સિવ થશે અને તેને ફરીથી ખરીચ સૂત્ર વડે તજ પ્લસ સિવ થશે. તજ પ્લસ સિવ છે તે છછોટીથી તદ છેવ થશે. તેના બીજા એક્ઝામ્પલ જોઈ તો તદ પ્લસ સરણે તનું ચ થશે અને સનું છ થશે, એટલે તજ પ્લસ છરણે તત્છરણે, એતત પ્લસ સંકરણે એતત પ્લસ છંકરણે તત્છંકરણે, જગત પ્લસ સીવાની જગ છીવવાની, સત પ્લસ સિલ તત્છિલ. હવે આપણે અનુસ્વાર સંધિ જોઈએ. સૂત્ર મો અનુસ્વાર વૃત્તિ માતસ્ય પદસ્ય અનુસ્વારો હલી, મીનિંગ એટ ધ એન્ડ ઓફ ધ વર્ડ ઇફ ધેર ઇઝ મ એન્ડ આફ્ટર ધેટ ધેર ઇઝ અ કન્સોનેન્ટ ધેન મ વિલ બી કન્વર્ટેડ ટુ અનુસ્વાર. જો કોઈ પદના અંતમાં મ હોય અને તેના પછી કોઈ વ્યંજન હોય તો મનું અનુસ્વાર થઈ જશે. હવે આપણે તેના એક્ઝામ્પલ જોશું. હરિમ પ્લસ વંદે હરિમ વંદે, પૂર્વ પદમાં જ્યારે મ હલંત્યમ છે અને ઉત્તર પદમાં વ વ્યંજન છે તો મનું અનુસ્વાર થશે હરિમ વંદે. તેવા જ બીજા એક્ઝામ્પલ રામમ પ્લસ પશ્યંતિ રામમ પશ્યંતિ, ધર્મમ પ્લસ ચર ધર્મમ ચર, સત્યમ પ્લસ વદ સત્યમ વદ, અહમ પ્લસ પઠામી અહમ પઠામી. હવે આપણે સ્ટુત્વ સંધિ વિશે જોશું. તેનું સૂત્ર છે સ્ટુના સ્ટુહ, વૃત્તિ સ્તોહો સ્ટુના યોગે સ્ટુહ સ્યાદ, મીનિંગ ઇફ સ ટ વર્ગ ઇઝ ફોલોડ બાય સ ટ વર્ગ ધેન કેરેક્ટર્સ ઓફ સ ત થ દ ધ ન આર ફોલોડ બાય સ ટ ઢ ડ ઢ ણ કેરેક્ટર્સ રિસ્પેક્ટિવલી. જો પ્રથમ પદની અંતે પહેલો બીજો ત્રીજો ને ચોથો વર્ણ હોય, સ ષ ષ હોય અને બીજા પદની પહેલા ત્રીજો ચોથો પાંચમો વર્ણ હોય અથવા ય વ ર લ હ અથવા સ્વર હોય તો પ્રથમ પદની અંતે તે વર્ગના ત્રીજા વર્ણમાં બદલાઈ જશે. હવે આપણે આ સંધિને એક્ઝામ્પલ દ્વારા સમજીશું. રામસ ટીકતે રામસ પ્લસ ટીકતે રામસ પ્લસ સ્ટિકતે ઇઝ ઇક્વલ ટુ રામસ સ્ટિકતે. ઉડ ડિનહ ઉડ પ્લસ ડિનહ ઇઝ ઇક્વલ ટુ ઉડ પ્લસ ડિનહ ઇઝ ઇક્વલ ટુ ઉડ ડિનહ. દ ના સ્થાને ડ આવી જશે તેથી બનશે ઉડ ડિનહ. કૃષ્ણ કૃષ પ્લસ નહ ઇઝ ઇક્વલ ટુ કૃષ પ્લસ ણહ ઇઝ ઇક્વલ ટુ કૃષ્ણ. ન ના સ્થાને ણ થઈ જશે. ઈસ પ્લસ તહ ઇઝ ઇક્વલ ટુ ઈસ પ્લસ ટહ ઇઝ ઇક્વલ ટુ ઇષ્ટહ. તના સ્થાને ટ થઈ જશે. તત પ્લસ ટીકા ઇઝ ઇક્વલ ટુ તત પ્લસ ટીકા ઇઝ ઇક્વલ ટુ ટ ટીકા. તના સ્થાને ટ થઈ જશે. હવે આપણે જસત્વ સંધિ વિશે જોશું. સૂત્ર જલામ જસંતે વૃત્તિ પદાંતે જલામ જસહ શિવહ, મીનિંગ ઇફ જલ પ્રત્યાહાર ઇઝ ફોલોડ બાય જસ પ્રત્યાહાર એન્ડ ય વ ર લ હ સ્વર ધેન કેરેક્ટર્સ આર ફોલોડ બાય થર્ડ લેટર ઓફ વર્ડ રિસ્પેક્ટિવલી. જો જલ પ્રત્યાહાર છે તેની તુરંત જસ પ્રત્યાહાર આવે તો તે કેરેક્ટર્સ છે તે જ વર્ગના થર્ડ લેટરમાં બદલાઈ જશે. જો પદને અંતે જલ પ્રત્યાહાર અને બીજા પદની પહેલા ત્રીજો ચોથો ને પાંચમો વર્ણ અથવા ય વ ર લ હ હોય તો પ્રથમ પદને અંતે તે વર્ગના ત્રીજા વર્ણમાં બદલાશે. હવે આપણે આ સંધિને એક્ઝામ્પલ દ્વારા સમજીશું. વાગીશ વાક પ્લસ ઈસહ ઇઝ ઇક્વલ ટુ વાગ પ્લસ ઈસહ ઇઝ ઇક્વલ ટુ વાગીશ. ક ના સ્થાને ગ થઈ જશે. જગદાત્મા
જગત પ્લસ આત્મા ઇઝ ઇક્વલ ટુ જગત પ્લસ આત્મા ઇઝ ઇક્વલ ટુ જગદાત્મા. તના સ્થાને દ થઈ જશે. અબજમ અપ પ્લસ જમ ઇઝ ઇક્વલ ટુ અબ પ્લસ જમ ઇઝ ઇક્વલ ટુ અબજમ. સિદ્ધિ સિદ્ધ પ્લસ ધીહિ ઇઝ ઇક્વલ ટુ સિદ્ધ પ્લસ ધીહિ ઇઝ ઇક્વલ ટુ સિદ્ધિ. ચિદાનંદ ચિત્ત પ્લસ આનંદ ઇઝ ઇક્વલ ટુ ચિદ પ્લસ આનંદ ઇઝ ઇક્વલ ટુ ચિદાનંદ. તના સ્થાને દ થઈ જશે. હવે આપણે અનુનાસિક સંધિ વિશે જોશું. સૂત્ર યર અનુનાસિકે અનુનાસિકો વા. વૃત્તિ પર પદાંતસ્ય અનુનાસિકે પરે અનુનાસિકો વા સ્યાત. તેનું બીજું સૂત્ર છે પ્રત્યયે ભાષાયામ નિત્ય. મીનિંગ ઇફ યર ઇઝ ફોલોડ બાય યમંગણ ન ધેન કેરેક્ટર્સ ઓફ યર આર ફોલોડ બાય યમંગણ ન કેરેક્ટર્સ રિસ્પેક્ટિવલી. જો યર પ્રત્યાહારની પાછળ યમંગણ ન આવે તો તે યર પ્રત્યાહાર યમંગણ ન માં કન્વર્ટ થઈ જશે. જો યર પ્રત્યાહારની પાછળ યમંગણ ન આવે તો યર પ્રત્યાહારને વર્ગના પાંચમા અક્ષરમાં બદલવામાં આવશે. હવે આપણે આ સંધિને એક્ઝામ્પલ દ્વારા સમજીશું. એતન મુરારી એતદ પ્લસ મુરારી ઇઝ ઇક્વલ ટુ એતન પ્લસ મુરારી ઇઝ ઇક્વલ ટુ એતન મુરારી. દના સ્થાને ન થઈ જશે. ષણ મુખ સટ પ્લસ મુખ ઇઝ ઇક્વલ ટુ ષણ પ્લસ મુખ ઇઝ ઇક્વલ ટુ ષણ મુખ. ટના સ્થાને ણ થઈ જશે. તન્ન તત પ્લસ નહ ઇઝ ઇક્વલ ટુ તન પ્લસ નહ ઇઝ ઇક્વલ ટુ તન્ન. તના સ્થાને ન થઈ જશે. ષણામ સડ પ્લસ ણામ ઇઝ ઇક્વલ ટુ ષણ પ્લસ ણામ ઇઝ ઇક્વલ ટુ ષણામ. ડના સ્થાને ણ થઈ જશે. તન્માત્રમ તદ પ્લસ માત્રમ ઇઝ ઇક્વલ ટુ તન પ્લસ માત્રમ ઇઝ ઇક્વલ ટુ તન માત્રમ. દના સ્થાને ન થઈ જશે. હવે આપણે પરસવર્ણ સંધિ વિશે જોશું. સૂત્ર તોરલીહી. વૃત્તિ ત વર્ગસ્ય લકારે પરે પરસવર્ણ. મીનિંગ ઇફ ત વર્ગ ત થ દ ધ ન ઇઝ ફોલોડ બાય લ ધેન કેરેક્ટર્સ ઓફ ત વર્ગ આર રિપ્લેસ્ડ બાય લ રિસ્પેક્ટિવલી. જો ત વર્ગની પાછળ લ આવે તો તે ત વર્ગના સ્થાને લ થઈ જશે. હવે આપણે તેને એક્ઝામ્પલ દ્વારા સમજીએ. તલ્લીન તદ પ્લસ લીન ઇઝ ઇક્વલ ટુ તલ પ્લસ લીન ઇઝ ઇક્વલ ટુ તલ્લીન. દના સ્થાને લ થઈ જશે. ત વર્ગ આવશે દમાં તો તેના સ્થાને લ થઈ જશે. તેથી બનશે તલ્લીન. મહાલાભ મહાન પ્લસ લાભ ઇઝ ઇક્વલ ટુ મહાલ પ્લસ લાભ ઇઝ ઇક્વલ ટુ મહાલાભ. કુશાલાતિહિ કુશાન પ્લસ લાતિહિ ઇઝ ઇક્વલ ટુ કુશાલ પ્લસ લાતિ ઇઝ ઇક્વલ ટુ કુશાલાતિહિ. નાના સ્થાને લ થઈ જશે. વિદ્વા લિખતી વિદ્વાન પ્લસ લિખતી ઇઝ ઇક્વલ ટુ વિદ્વાલ પ્લસ લિખતી ઇઝ ઇક્વલ ટુ વિદ્વા લિખતી. આ જ સંધિનું બીજું સૂત્ર છે વા પદાંતસ્ય. વૃત્તિ છે પદાંતસ્યાનું સ્વારસ્ય યયી પરે પરસવર્ણો વા સ્યાત. મીનિંગ ઇફ અનુસ્વાર ઇઝ ફોલોડ બાય યય પ્રત્યાહાર ધેન અનુસ્વાર ઇઝ રિપ્લેસ્ડ બાય યમંગણ ન. જો અનુસ્વાર પછી કોઈ પણ યય પ્રત્યાહાર આવે તો અનુસ્વારના સ્થાને વર્ગનો પાંચમો વર્ણ એટલે કે યમંગણ ન આવશે. હવે આપણે આ સંધિને એક્ઝામ્પલ દ્વારા સમજીએ. તો અંકિત અંક પ્લસ ગીત ઇઝ ઇક્વલ ટુ અં પ્લસ ગીત ઇઝ ઇક્વલ ટુ અંકિત. મૂન પ્લસ ચતિ ઇઝ ઇક્વલ ટુ મૂન પ્લસ ચતિ ઇઝ ઇક્વલ ટુ મૂન ચતિ. નન પ્લસ દતિ ઇઝ ઇક્વલ ટુ નન પ્લસ દતિ ઇઝ ઇક્વલ ટુ નન દતિ. કમ પ્લસ પતે ઇઝ ઇક્વલ ટુ કમ પ્લસ પતે ઇઝ ઇક્વલ ટુ કમ પતે. હવે આપણે તુક આગમ સંધિ વિશે જાણીએ, જેનો સૂત્ર છે છે ચ. વૃત્તિ છે હ્રસ્વસ્ય છે તુક.
meaning if there is cha varna after the vowel, then there will be tuk agam in place of vowel. એટલે કે જો છ વર્ણની પાછળ સ્વર હોય તો સ્વરની જગ્યાએ તુક આગમ થશે. હવે આપણે એક્ઝામ્પલ જોઈએ. પહેલો એક્ઝામ્પલ છે શિવ પ્લસ છાયા ઇઝ ઇક્વલ્સ ટુ શિવજ છાયા. અહીંયા શિવમાં સ્વર છે અને છાયાનો છ છે એટલે કે તુક આગમ થશે, એટલે બનશે શિવત પ્લસ છાયા. તનો દ થશે જલામ જશ જશી સૂત્ર દ્વારા, દ નો જ થશે સ્તોહો સ્ચુના સ્ચુ સૂત્ર દ્વારા, છ નો ચ થશે ખરી ચ સૂત્ર દ્વારા, એટલે બનશે શિવત છાયા. સો હિયર વી હેવ ટુ એડ ચ ઇન બિટવીન ધ વોવલ એન્ડ છ, એટલે કે આપણને ચ એડ કરવાનું સ્વર અને છ ની વચમાં. બીજો એક્ઝામ્પલ છે વી પ્લસ છેદહ ઇઝ ઇક્વલ્સ ટુ વિચ્છેદહ. ત્રીજો અનુ પ્લસ છેદહ ઇઝ ઇક્વલ્સ ટુ અનુચ્છેદહ. હવે આપણે તુક આગમ સંધિનો બીજો સૂત્ર જોઈએ. પદાંતદ્વા વૃત્તિ છે દીર્ઘાત પદાંત છે તુકવા, મીનિંગ ઓન ધ પ્લેસ ઓફ પદાંત દીર્ઘ વર્ણ તુક આગમ અકર્સ ઇફ ધ છ વર્ણ ઇઝ લેટર. એટલે કે જો છ વર્ણ પછી દીર્ઘ હોય તો દીર્ઘની જગ્યાએ તુક આગમ થશે. સો હિયર વી હેવ ટુ એડ ચ ઇન બિટવીન વોવલ એન્ડ છ. જેમ આપણે આગળ જોયું કે સ્વર અને છ ની વચમાં આપણને ચ ને એડ કરવાનો રહેશે. હવે આપણે એક્ઝામ્પલ જોઈએ. પહેલો લક્ષ્મી પ્લસ છાયા ઇઝ ઇક્વલ્સ ટુ લક્ષ્મી છાયા. બીજું પાર્વતી પ્લસ છાયા ઇઝ ઇક્વલ્સ ટુ પાર્વતી છાયા. હવે આપણે તુક આગમ સંધિનો ત્રીજો સૂત્ર જોઈએ. શી તુક વૃત્તિ છે પદાંતસ્ય નસ્ય શે પરે તુક વા, મીનિંગ ઓન પ્લેસ ઓફ પદાંત ન વર્ણ તુગ આગમ અકર્સ ઇફ શ વર્ણ ઇઝ લેટર. પદાંત ન ની જગ્યાએ તુગ આગમ થશે જો પાછળ શ હોય તો. એક્ઝામ્પલ જોઈએ સન પ્લસ શંભુ ઇઝ ઇક્વલ્સ ટુ શંભુ, એટલે સન નો ન અને શંભુ નો શ એટલે કે તુગ આગમ થયો. તુક આગમ થયા પછી ત માં કન્વર્ટ થશે બાય ઇત સંજ્ઞા અને પછી ઇત સંજ્ઞા નો લોપ થઈ જશે, એટલે ત આવ્યું શન ત પ્લસ શંભુ. ત નો ચ થઈ જશે બાય સ્તુત્વ સૂત્ર, પછી સં ચ પ્લસ શંભુ નો સં ચ પ્લસ શંભુ થશે બાય સ્તુત્વ સૂત્ર. હવે આપણે ઋત્વ આદેશ સંધિ વિશે જાણીએ, જેનો સૂત્ર છે નશ્છવ્ય પ્રશાન. વૃત્તિ છે અમ પરે છવી નાન તસ્ય પદસ્ય રૂહ, મીનિંગ રૂહ આદેશ અકર્સ ઇન પ્લેસ ઓફ ન વર્ણ ઇફ અમ અકર્સ આફ્ટર છ, એટલે કે જ્યારે છ પ્રત્યાહાર પછી અમ પ્રત્યાહાર હોય તો રૂહ આદેશ થશે ન ની જગ્યા ઉપર. હવે આપણે એક્ઝામ્પલ જોઈએ. ચક્રીન પ્લસ ત્રાયસ્વ ઇઝ ઇક્વલ્સ ટુ ચકીરુ ત્રાયસ્વ.